શિયાળાની શરૂઆત થાય એટલે દરેકના ઘરમાં અવનવા પાક તો બનતા જ હોય છે. એમાંય અડદિયા તો ખાસ દરેકના ઘરમાં બનતા હોય છે અથવા તો માર્કેટમાંથી પણ લાવીને ખવાતા હોય છે. તો આજે હું તમને ખાંડનો ઉપયોગ કર્યા વગર કચ્છમાં મળતા ખાવડાના ફેમસ અડદિયા સેમ એ જ પદ્ધતિથી બનાવતા શીખવાડીશ, જેમાં તમને ચાસણી કઈ રીતે બનાવવી અને ચાસણી વધારે પડતી આકરી ના થઈ જાય અને જો ચાસણી બરાબર ન આવી હોય તો તેને કઈ રીતે ઠીક કરવી એ બધી જ ટિપ્સ વિડીયોમાં જણાવી છે. તો વિડીયોને સ્કીપ કર્યા વગર એન્ડ સુધી જરૂરથી જોજો. હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. તો અડદિયા બનાવવા માટે મેં આ 300 ગ્રામ જે અડદનો કરકરો લોટ આવે છે એ જ મેં લીધો છે. આ લોટ તમને કોઈ પણ કિરાણા સ્ટોર કે ઘરઘંટી ઉપર મળી રહેશે. આ રીતનો આપણે કરકરો જ લોટ લેવાનો છે અને તેની સાથે મેં આ 300 ગ્રામ સાકર લીધી છે. આ રીતની મોટી સાકર આવે છે એ સાકર લીધી છે. આ સાકરને આપણે વાટી લેવાની છે અને તેની સાથે મેં આ ઘરનું ચોખ્ખું ઘી લીધું છે. આ પણ 300 ગ્રામ જ છે, તો બધાનું માપ સેમ જ છે. હવે સૌ પ્રથમ આપણે લોટને ધાબો દેવાનો છે, તો એક મોટા વાસણની અંદર આપણે આ લોટને લઈ લઈશું. હવે આ 3 થી 4 ચમચી દૂધ લીધું છે મેં અને તેની સાથે આપણે 3 થી 4 ચમચી જેવું ઘી અંદર એડ કરવાનું છે. મિક્સ કરી લઈશું આ રીતે. હવે આ દૂધ અને ઘીને આપણે થોડુંક હૂંફાળું ગરમ કરી લઈશું. વધારે ગરમ આપણે નથી કરવાનું, થોડુંક હૂંફાળું ગરમ જ કરીશું. હવે આ મિક્સચરને આપણે લોટની અંદર એડ કરી દઈશું. બધું જ મિક્સર અંદર એડ કરી દઈશું અને હાથેથી મસળી લઈશું બરોબર, જેથી આપણું બધું જ દૂધ અને ઘી અંદર મિક્સ થઈ જાય. એકદમ સરસ મસળી લેવાનું છે. હવે આ રીતે એક બાજુ કોર્નરમાં કરી અને દબાવી દઈશું આપણે. હવે તેને ઢાંકી અને 15 થી 20 મિનિટ રેસ્ટ માટે મૂકી દઈશું, જેથી આપણા લોટની અંદર સરસ કણ પડી જશે. 15 થી 20 મિનિટ થઈ ગઈ છે. હવે આપણે લોટને આ રીતે હાથેથી સૌપ્રથમ મસળી અને અલગ કરી લઈશું. આ રીતે બધા જ લોટને આપણે મસળી અને સૌપ્રથમ આ રીતે અલગ કરી લેવાનો છે. હવે આ લોટને આપણે ઘરમાં રહેલી ચાળણીની મદદથી ચાળી લઈશું. આની માટે તમારે મોટા કાણાવાળી ચાળણી આવે તેનો જ ઉપયોગ કરવાનો છે. હવે આ રીતે આપણે ચાળી લઈશું લોટને. હવે તેની ઉપર જે આ મોટા કણ છે તેને આ રીતે મસળી અને આપણે ચાળી લેવાનો છે. એ જ રીતે બધા જ લોટને આપણે ઘસીને ચાળી લઈશું. આપણો બધો જ લોટ ચડાઈ અને રેડી છે અને આપણા લોટમાં એક જ સરખા સરસ કણ પડી ગયા છે. હવે એક મોટા વાસણની અંદર જે આપણે ઘી લીધું હતું તેમાંથી થોડુંક ઘી આપણે ગરમ થવા માટે મૂકીશું. ઘી ગરમ થાય એટલે તેની અંદર આ મેં 100 ગ્રામ બાવળનો ગુંદર લીધો છે, તેને આપણે તળી લેવાનો છે. આ બાવળનો ગુંદર છે જેને સ્ત્રી પુરુષ બંને ખાઈ શકે છે. ગુંદરને આપણે તળી લઈશું. આ રીતે ગુંદર ફૂલી જાય એટલે તેને આપણે નીકાળી લઈશું. આપણો ગુંદર તળાઈ ગયો છે તેને આપણે નીકાળી લઈશું. હવે તે જ પેનની અંદર જે આપણે ઘી લીધું હતું તેમાંથી અડધું ઘી મેં લીધું છે, તેને ગરમ થવા માટે મૂકીશું.
હવે જે આપણે લોટ રેડી કરીને રાખ્યો છે તે અંદર એડ કરી દઈશું. બરોબર મિક્સ કરી લઈશું લોટ અને ઘીને. અત્યારે આપણે આટલું જ ઘી એડ કરવાનું છે. ધીરે ધીરે આપણે જરૂર લાગે એ રીતે આપણે ઘીને એડ કરીશું. હજુ પણ આપણું મિક્સચર ડ્રાય છે. આ રીતે બરોબર ધીમા ગેસે શેકીશું આપણે. હજુ આપણું મિક્સચર થોડું ડ્રાય લાગે છે તો હજુ આપણે ઘી અંદર એડ કરીશું અને લોટને શેકતા જઈશું. આપણે મીડિયમ ગેસે જ લોટને શેકવાનો છે. એકદમ હાઈ ગેસ ઉપર લોટને બિલકુલ પણ નથી શેકવાનો. હવે બાકીનું ઘી પણ અંદર એડ કરી દઈશું. થોડું થોડું ઘી કરીને આપણે અંદર એડ કરીશું તો આપણો લોટ જલ્દીથી શેકાઈ જશે. આપણે લોટને શેકવામાં બિલકુલ પણ ઉતાવળ નથી કરવાની. લોટને આપણે મીડિયમ ગેસ ઉપર સતત હલાવતા જઈશું અને લોટને શેકતા જવાનું છે. આપણો લોટ શેકાઈ જવા આવ્યો છે. આ રીતનો ગોલ્ડન કલર આવે ત્યારે તેની અંદર આપણે આ ડ્રાયફ્રૂટ્સ કટિંગ કરીને રાખ્યા છે તે અંદર એડ કરી દઈશું. મેં આ કાજુ અને બદામ જ લીધા છે. તેને મિક્સ કરી લઈશું લોટ સાથે. તો ગરમ લોટની સાથે આપણા ડ્રાયફ્રૂટ્સ પણ શેકાઈ જશે. હવે તેની અંદર મેં આ સૂકી દ્રાક્ષ લીધી છે. તેને પણ લોટની અંદર શેકી લેવાની છે. આપણો લોટ ગરમ છે એટલે આ બધું જ શેકાઈ જશે સાથે. લોટ આપણો શેકાઈ ગયો છે. ગેસ બંધ કરી દઈશું. આ રીતનો ગોલ્ડન કલર આપણા લોટનો આવવો જોઈએ. ગેસ બંધ કર્યા પછી પણ આપણે લોટને હલાવતા રહેવાનું છે, નહીતર આપણો લોટ તળિયે ચોંટી જશે અને વધારે ડાર્ક બ્રાઉન થઈ જશે. હવે આ 100 ગ્રામ માવો લીધો છે મેં, તેને પણ આપણે શેકી લઈશું. માવાને આપણે 5 મિનિટ સુધી જ શેકવાનો છે, વધારે નથી શેકવાનો. આપણો માવો શેકાઈ ગયો છે. તેને ઠંડો થવા માટે મૂકી દઈશું. હવે એક બીજા પેનની અંદર આ જે 300 ગ્રામ સાકર લીધી હતી તેને મેં મોટી મોટી વાટી લીધી છે. આ રીતની વાટી લીધી છે. તેને પેનની અંદર એડ કરી દઈશું. અને સાકર ડૂબે એટલું પાણી એડ કરવાનું છે અંદર. ગેસ ચાલુ કરી અને આપણે એક તારની ચાસણી બનાવવાની છે. ચાસણીને આપણે સતત હલાવતા જઈશું. આપણી સાકર બધી ઓગળી ગઈ છે અને થોડીક ચાસણી થીક પણ થવા લાગી છે. હવે આ 2 લીંબુની સ્લાઈસ મેં અંદર એડ કરી છે. ફ્રેન્ડ્સ, આ મારું સિક્રેટ ટિપ્સ છે. આ રીતે આપણે લીંબુની સ્લાઈસ અંદર એડ કરીશું તો આપણી ચાસણી બિલકુલ પણ આકરી નહીં થાય અને વધારે પડતી નહીં આવી જાય. હવે આપણે ચાસણીને ચેક કરી લઈશું. એક તાર આવે છે. આ રીતે એક તાર બનવા લાગ્યો છે. હવે આ લીંબુની સ્લાઈસ આપણે નીકાળી લઈશું. હજુ પણ હું તમને ચેક કરીને બતાવીશ ફ્રેન્ડ્સ. આ રીતે આપણે ચેક કરવાનું છે. આ રીતે તૂટે નહીં એ રીતનો પરફેક્ટ તાર આવવો જોઈએ આપણો. જો ફ્રેન્ડ્સ, એક તાર આ રીતનો પરફેક્ટ આવવો જોઈએ, તૂટે નહીં એ રીતનો. તો આપણી ચાસણી બનીને રેડી છે. ગેસ બંધ કરી દઈશું. હવે આ ચાસણીને આપણે થોડી થોડી કરી અને લોટની અંદર એડ કરી દઈશું. એકી સાથે આપણે ચાસણીને નથી એડ કરવાની, અડધી અડધી કરીને એડ કરીશું. આ રીતે હલાવી લઈશું. હવે બાકીની ચાસણી પર અંદર એડ કરી દઈશું.
બરોબર મિક્સ કરી લઈશું ચાસણી અને લોટને. હવે જે આપણે માવો રેડી કરીને રાખ્યો હતો તે પણ અંદર એડ કરી દઈશું. તેને પણ મિક્સ કરી લઈશું લોટ અને ચાસણી સાથે. હવે આ અડદિયાનો સ્પેશિયલ મસાલો આવે છે તે મેં લીધો છે, તેમાંથી અડધું પેકેટ અંદર એડ કરીશું. આ 100 ગ્રામનું પેકેટ છે તેમાંથી મેં અડધું પેકેટ અંદર એડ કર્યું છે. બરોબર મિક્સ કરી લઈશું. આનાથી આપણા અડદિયાનો કલર ખૂબ જ સરસ આવશે અને અડદિયામાંથી સુગંધ પણ બહુ મસ્ત આવવા લાગશે. હવે તેની સાથે મેં 1 ચમચી સૂંઠ પાવડર એડ કર્યો છે અને 1 ચમચી ગંઠોડા પાવડર એડ કર્યો છે. ફ્રેન્ડ્સ, જો તમારી ચાસણી આ સ્ટેજ ઉપર પતલી લાગતી હોય તો તમારે ગેસ ચાલુ કરી અને 5 મિનિટ આ રીતે કન્ટિન્યુ હલાવતા રહેવાનું છે, જેથી આપણી ચાસણી એકદમ પરફેક્ટ થઈ જશે. હવે તેની અંદર આ તળેલો ગુંદર આપણે રાખ્યો હતો તેને મેં દરદરો વાટી લીધો છે, તેને પણ અંદર એડ કરી દઈશું. મિક્સ કરી લઈશું બધી જ વસ્તુને. હવે આ મિક્સચરને આપણે હલાવતા જઈશું અને ઠંડુ કરી લેવાનું છે. આપણું મિક્સચર ઠંડુ થશે એટલે બધું જ ઘી અંદર એબ્ઝોર્બ થઈ જશે. આ રીતે સતત હલાવતા રહેવાનું છે, જેથી આપણું મિક્સચર તરત જ ઠંડુ થઈ જાય. આપણું મિક્સચર આ રીતે થોડુંક ઠંડુ થાય એટલે તેમાંથી આપણે અડદિયા વાળવાના છે. અત્યારે આપણું બધું જ ઘી એબ્ઝોર્બ થઈ ગયું છે. હવે આ રીતની કોઈ વાટકી કે મોલ્ડ લેવાનું છે અને તેની અંદર આ રીતે કાજુ મૂકી દેવાના છે, જેથી કાજુ આપણા ઉપર આવી જાય અને સરસ દેખાય આપણા અડદિયા. હવે થોડુંક મિક્સચર લઈને આ રીતે આપણે પ્રેસ કરતા જવાનું છે. આ રીતે આપણે દબાવતા જઈશું. એકદમ પરફેક્ટ દબાવીને આપણે બનાવવાના છે. હવે આપણે વાટકીથી આ રીતે પાડી લઈશું અડદિયાને. જો ફ્રેન્ડ્સ, આપણા અડદિયા કેટલા સરસ થયા છે. એ જ રીતે આપણે બીજા અડદિયાને પણ બનાવી લઈશું. સૌપ્રથમ આ રીતે કાજુ મૂકી દઈશું. આ પ્રોસેસ તમે હાથેથી પણ કરી શકો છો. હાથેથી વાળીને પણ અડદિયા એટલા જ સરસ બને છે, પણ કચ્છમાં આ રીતે બનાવવામાં આવે છે એટલે મેં તમને એ જ પદ્ધતિ સમજાવી છે. આ રીતે આપણે દબાવી અને પાડી લેવાના છે અડદિયાને. કચ્છમાં હાથેથી નથી બનાવવામાં આવતા ફ્રેન્ડ્સ, આ રીતથી બનાવવામાં આવે છે. કોઈ મોલ્ડની મદદથી જ બનાવવામાં આવે છે. જો ફ્રેન્ડ્સ, આપણા અડદિયા કેટલા સરસ બન્યા છે. એ જ રીતથી આપણે બધા જ અડદિયા તૈયાર કરી લીધા છે. જો ફ્રેન્ડ્સ, આપણા અડદિયા કેટલા સરસ બન્યા છે. તમે પણ આ રીતથી જરૂરથી આ શિયાળામાં બનાવજો ફ્રેન્ડ્સ. થેન્ક્સ ફોર વોચિંગ. જય શ્રી કૃષ્ણ.